બનતા નવા નાસ્તાની આજે આપણે દાળ ચોખામાંથી એક બેટર બનાવશું અને પછી તેમાંથી 3 અલગ રીતે ઘરમાં નાનાથી લઈ મોટા બધાની પસંદ પ્રમાણે 3 નાસ્તા બનાવશું. તો સૌથી સરળ રીતે ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે નેહા કુકબુક ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. હેલ્ધી અને ટેસ્ટી નાસ્તા માટે સૌથી પહેલાં દાળ ચોખાનું બેટર બનાવવા મેં અહીંયા 1 કપ જેટલા ઝીણા ચોખા લીધેલા છે. તો અહીંયા તમે ઘરમાં રહેલા કોઈ પણ ઝીણા ચોખા એટલે કે ખીચડિયા કે પછી જીરાસર ચોખાને લઈ શકો છો. તો હવે દાળના કોમ્બિનેશનમાં 1/4 કપ જેટલા મગ, 1/4 કપ જેટલી ચણાની દાળ, 1/4 કપ જેટલી પીળી મગની મોગર દાળ, અહીંયા તમે મગની ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો. સાથે 1/4 કપ જેટલી અડદની દાળ એડ કરી દઈએ. તો છે ને એકદમ સહેલું માપ 1 વાટકી ચોખા સાથે આપણે 1 વાટકી જેટલી દાળ જેમાં મગ, ચણા, પીળી મગની દાળ અને અડદની દાળ લીધેલી છે. તો અહીંયા તમે દાળના કોમ્બિનેશનમાં મસૂરની દાળ કે પછી તમને ભાવતી કોઈ પણ દાળને એડ કરી શકો છો. બસ ચોખા અને દાળનું પ્રમાણ સરખું રાખવાનું છે. તો હવે દાળ ચોખામાં પાણી એડ કરીને તેને સારી રીતે ધોઈ લઈએ. તો અહીંયા આપણે દાળ ચોખાને ત્યાં સુધી ધોવાના છે જ્યાં સુધી તેમાં રહેલું આ રીતનું સફેદ પાણી ક્લિયર ન થઈ જાય. તો આપણા દાળ ચોખા સારી રીતે ધોવાઈ ગયા છે. હવે તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. તો દાળ ચોખા ધોવાઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને પલાળવા માટે 2 થી 3 કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈએ. તો ગરમ પાણી એડ કરવાથી આપણા દાળ ચોખા એકદમ ફટાફટ પલળી જશે. તો હવે ઢાંકણ ઢાંકીને દાળ ચોખાને 4 થી 5 કલાક માટે પલાળી દઈએ. તે લગભગ 5 કલાક જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો કે પાણી એબ્ઝોર્બ કરીને આપણા દાળ ચોખા સારી રીતે ફૂલી ગયા છે. હાથમાં લઈને દાણો દબાવીએ તો તે એકદમ સારી રીતે તૂટી જાય છે. મીન્સ તે સારી રીતે પલળી ગયા છે. તો હવે પલળેલા દાળ ચોખામાં રહેલું બધું જ પાણી ચાયણાની મદદથી કાઢી લઈએ. અને હવે તેને પીસવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. હવે તેની સાથે તીખાશ માટે 4 થી 5 લીલા મરચા, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 4 થી 5 લસણની કડી. જો તમે લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને અડધા કપ જેટલું પાણી એડ કરી દઈએ. તો અહીંયા આપણે બેટરને પીસવા માટે વધુ પડતો પાણીનો ઉપયોગ નથી કરવાનો. શરૂઆતમાં આપણે બેટરને થોડું થીક જ રાખવાનું છે. તો હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે દાળ અને ચોખા સારી રીતે પલળેલા હોવાથી એકદમ ફટાફટ પીસાઈ ગયા છે અને તેમાંથી આ રીતનું બેટર તૈયાર થયું છે. તો હવે તૈયાર થયેલા બેટરને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. આપણું બધું જ બેટર મિક્સિંગ બાઉલમાં નીકળી ગયું છે. તો હવે તેમાં મસાલા કરી લઈએ. જેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, નાસ્તો પચવામાં હળવો રહે તેના માટે 1 પિંચ જેટલી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અને મસાલાને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણા બધા જ મસાલા બેટરમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. અને દાળ ચોખાના પ્રોટીનથી ભરપૂર આપણું હેલ્ધી નાસ્તા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ બેટરને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. તો તૈયાર થયેલા આ બેટરમાંથી તમે હેલ્ધી ગરમા ગરમ ઘણા બધા નાસ્તા જેમ કે ઢોસા, પુડલા, અપ્પમ, હાંડવો કે પછી ભજીયા બનાવી શકશો. જેમાંથી આપણે 3 અલગ રીતે નાસ્તા બનાવશું. તો સૌથી પહેલા આપણે દાળ ચોખાનો હેલ્ધી અને ટેસ્ટી ઢોસો બનાવશું. તો મેં અહીંયા બેટરનો એક ભાગ લઈ લીધેલો છે જે અંદાજિત 1.5 કપ જેટલો છે. તો હવે આ બેટરમાંથી ઢોસા બનાવવા માટે આપણે તેને પતલું કરવાનું છે. તો બેટરમાં થોડું પાણી એડ કરતા જઈને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ઢોસા માટે આ રીતના ચમચામાંથી પડે તેવું પોરિંગ કન્સિસ્ટન્સી વાળું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે બેટરને વધુ પડતું પતલું નથી કરવાનું. તો આ રીતનું બેટર કરવા માટે મને 3 મોટી ચમચી જેટલા જ પાણીની જરૂર પડેલી છે. તો તૈયાર થયેલા આ બેટરમાંથી આપણે 4 થી 5 જેટલા ઢોસા બનાવી શકશું. તો હવે ઢોસા બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર ઢોસા તવા ગરમ કરવા માટે રાખેલો છે. હવે તેની ઉપર 1 ચમચી જેટલું તેલ એડ કરીને તેને આ રીતના ટીશ્યુ પેપરથી લૂઈ લઈએ જેથી આપણો તવો તેલથી સારી રીતે ગ્રીસ થઈ જાય. હવે ઢોસો પાથરતા પહેલા તવાનું ટેમ્પરેચર ડાઉન કરવા માટે આ રીતના થોડું પાણી તવા ઉપર એડ કરી દઈએ
અને તેને સારી રીતે લૂઈ લઈએ. સાથે ગેસની ફ્લેમ પણ મીડિયમ કરી દઈએ. તો આપણો તવો ઢોસા પાથરવા માટે તૈયાર થઈ ગયો છે. તો હવે બેટરને આ રીતના એકવાર ચમચાથી હલાવીને તેમાંથી 2 ચમચા જેટલું બેટર તવા ઉપર એડ કરી દઈએ. અને હવે ચમચાને અંદરથી બહારની બાજુએ રાઉન્ડ શેપમાં ફેરવતા જઈને ઢોસાને પાથરી લઈએ. તો આપણો ઢોસો સારી રીતે પથરાઈ ગયો છે. આપણે ઢોસાને મીડિયમ ગેસની ફ્લેમ પર જ કૂક કરવાનો છે. વધુ પડતી ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની. તો તમે જોઈ શકો છો કે ઢોસાની ઉપરની સપાટી આ રીતના ડ્રાય થઈ ગઈ છે. તો હવે ઢોસાને ક્રિસ્પી કરવા માટે મેં અહીંયા થોડું બટર લીધેલું છે. તેને ઢોસા ઉપર આ રીતના લગાવી દઈએ. અહીંયા તમે બટરની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. અને ઢોસાને ટેસ્ટી બનાવવા માટે ઉપરથી થોડી ઝીણી સમારેલી ડુંગળી, થોડા ઝીણા સમારેલા કેપ્સિકમ અને તેની ઉપર સ્પેશિયલ મસાલો છાંટવા માટે બાઉલમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ચાટ મસાલા પાવડર અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. અને હવે તૈયાર થયેલા ચટપટા મસાલાને ઢોસા ઉપર સ્પ્રિંકલ કરી લઈએ. સાથે થોડા કોથમીરના પાનને પણ સ્પ્રિંકલ કરી લઈએ અને ઢોસાને ક્રિસ્પી થવા દઈએ. તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ઢોસો નીચેની બાજુથી એકદમ સારી રીતે ક્રિસ્પી થઈ ગયો છે, સાથે કૂક પણ થઈ ગયો છે. તો હવે તૈયાર થયેલા ઢોસાને આ રીતના ફોલ્ડ કરી લઈએ. તો આપણો હેલ્ધી અને એકદમ ટેસ્ટી ચટણી સાથે ખાવાની મજા આવે તેવો ઢોસો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બેટરમાંથી શાકભાજીથી ભરપૂર ગુજરાતી સ્ટાઇલ હાંડવો બનાવશું. તો મેં અહીંયા બાઉલમાં ફરી પાછું 1.5 ચમચા જેટલું બેટર લઈ લીધેલું છે. તો હવે શાકભાજીમાં મેં અહીંયા 1/4 કપ જેટલી ખમણેલી દૂધી, 2 મોટી ચમચી જેટલું ખમણેલું ગાજર, 2 મોટી ચમચી જેટલા બાફેલા મકાઈના દાણા, 2 લીલા મરચાંના ટુકડા અને થોડા કોથમીરના પાન લીધેલા છે. તો દૂધીથી આપણો હાંડવો સોફ્ટ થાય છે. આ સિવાય તમને ભાવતા કોઈ પણ વેજીટેબલ્સ તમે હાંડવાના બેટરમાં એડ કરી શકો છો. તો હવે મસાલામાં અડધી ચમચી જેટલી ખાંડ, શાકભાજી પૂરતું થોડું મીઠું, 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણું હાંડવાનું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ બેટરમાં આપણે આથો લાવવાની કોઈ ઝંઝટ નથી કરવાની. તો બેટરમાંથી ઇન્સ્ટન્ટલી હાંડવો બનાવવા માટે મેં અહીંયા લેમન ફ્લેવરનો ઈનો લીધેલો છે. તમે રેગ્યુલર પણ લઈ શકો છો. હવે તેમાંથી અડધી ચમચી જેટલો ઈનો બેટરમાં એડ કરી દઈએ અને ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે હાંડવાનું બેટર એકદમ ફ્લફી તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાંથી હાંડવો બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર નાની સાઇઝની કડાઈ ગરમ કરવા માટે રાખેલી છે. અહીંયા તમે કડાઈની જગ્યાએ નોનસ્ટિક પેનનો ઉપયોગ પણ કરી શકો છો. હવે કડાઈમાં 2 મોટી ચમચી જેટલું તેલ આ રીતના સાઇડ્સમાંથી એડ કરી દઈએ. હવે ગરમ તેલમાં 1/4 ટીસ્પૂન જેટલા રાઈના દાણા, 1/4 ટીસ્પૂન જેટલું જીરું, અડધી ચમચી જેટલા સફેદ તલ, 1 પિંચ જેટલી હિંગ અને થોડા લીમડાના પાન એડ કરીને વઘારને સારી રીતે કકડાવી લઈએ. આપણો વઘાર સારી રીતે થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ અને હાંડવાના બેટરમાંથી 2 મોટા ચમચા જેટલું બેટર કડાઈમાં એડ કરી દઈએ અને હવે બેટરને સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. આપણું બેટર સારી રીતે સ્પ્રેડ થઈ ગયું છે. હવે ઢાંકણ બંધ કરીને હાંડવાને મીડિયમ ગેસની ફ્લેમ પર 10 મિનિટ માટે કૂક કરી લઈએ. તો હાંડવાને કૂક કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. વધુ પડતી હાઈ નથી રાખવાની, નહીં તો હાંડવો બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચો રહેશે. તો લગભગ 10 થી 12 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો આપણો હાંડવો નીચેની બાજુથી ક્રિસ્પી થઈ ગયો છે. હવે તેને તવીથાની મદદથી બીજી બાજુ પલટાવી દઈએ. તો આપણો હાંડવો ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. હવે ફરી પાછું ઢાંકણ ઢાંકીને હાંડવાને નીચેની બાજુથી પણ ક્રિસ્પી કરી લઈએ. તો 6 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો આપણો હાંડવો બંને બાજુથી એકદમ ક્રિસ્પી થઈને તૈયાર થઈ ગયો છે. તો હવે તૈયાર થયેલા ગરમા ગરમ હાંડવાને પ્લેટમાં લઈ લઈએ. તો એકદમ ઇન્સ્ટન્ટલી શાકભાજીથી ભરપૂર આપણો ટેસ્ટી હાંડવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે દાળ ચોખાના બેટરમાંથી એકદમ ક્રિસ્પી અને કુરકુરા ભજીયા બનાવશું. તો તેના માટે મેં અહીંયા ફરી પાછું 1.5 કપ જેટલું બેટર લઈ લીધેલું છે. તો ભજીયા માટે આપણે આ બેટરમાં જરા પણ પાણી એડ નથી કરવાનું. તેને આ રીતનું થીક જ રાખવાનું છે. તો હવે બેટરમાંથી એકદમ સોફ્ટ ભજીયા બનાવવા માટે બેટરને આ રીતના
એક જ ડાયરેક્શનમાં ફેરવતા જઈને સારી રીતે ફેટી લઈએ. તો બેટરને ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે, જેનાથી આપણા ભજીયા ખાવામાં એકદમ સોફ્ટ બને છે. તો લગભગ 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે બેટર ફેટાવાને લીધે તેનો કલર પહેલા કરતાં બદલાઈ ગયો છે, સાથે તે એકદમ ફ્લફી થઈ ગયું છે. તો હવે ભજીયાના મસાલામાં 1 ચમચી જેટલા અધકચરા ક્રશ કરેલા લીલા ધાણા, 1 ચમચી જેટલા ક્રશ કરેલા કાળા મરી, અડધી ચમચી જીરું અને અડધી ચમચી જેટલી લીલી વરિયાળી એડ કરી દઈએ. સાથે ભજીયા પચવામાં હળવા રહે તેના માટે અડધી ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ. અને 1/4 કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી, તીખાશ માટે 2 લીલા મરચાના ટુકડા અને થોડા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને ભજીયાનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તૈયાર થયેલા બેટરમાંથી એકદમ ફૂલેલા ભજીયા બનાવવા માટે મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા લીધેલો છે. હવે તેની ઉપર 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને તમે જોઈ શકો છો કે એકદમ ફ્લફી બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાંથી ભજીયા બનાવવા માટે હાથને આ રીતના થોડો પાણીવાળો કરી લઈએ અને બેટરને આ રીતના આંગળી અને અંગૂઠાથી લઈ લઈએ. હવે ભજીયા તળવા માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલમાં ભજીયાને એડ કરી દઈએ. તો શરૂઆતમાં ભજીયાને એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તો આપણા બધા જ ભજીયા એડ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ અને શરૂઆતમાં આપણે ભજીયાને પલટાની ઉતાળ નથી કરવાની. એક સાઈડથી થોડા તળાય એટલે આ રીતના ઝારાની મદદથી બંને બાજુ ફેરવતા જઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો લગભગ 4 થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણા ભજીયા એકદમ ક્રિસ્પી અને કુરકુરા થઈ ગયા છે. તો હવે તળાયેલા ભજીયાને ઝારામાં લઈ લઈએ જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો સાંજે ચા સાથે ખાવાની મજા આવે તેવા એકદમ ટેસ્ટી અને કુરકુરા આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો સવારની ભાગદોડમાં કે પછી સાંજે ભૂખ લાગે ત્યારે ફક્ત એક જ દાળ ચોખાના બેટરમાંથી ઘરના બધાને ભાવે તેવા અલગ રીતના નાસ્તા બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.